હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ બટેટા અને બેસનમાંથી બનતો ફક્ત 5 જ મિનિટમાં અને એ પણ 1 ચમચી તેલમાં બની જાય એવો ટેસ્ટી હેલ્ધી એવો નાસ્તો બનાવવાની રેસીપી। તો સવારની ભાગદોડમાં આ નાસ્તો બનાવવો ખૂબ જ ઇઝી છે। તો ચાલો સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી એમાં ઓલ સિલેક્ટ કરજો, જેથી તમને મારા આવા જ બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે। તો આ નાસ્તો બનાવવા માટે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું બટેટુને બોઇલ કરી અને ગ્રેટર વડે ગ્રેટ કરી લીધું છે, ખમણી લેવાનું છે। ત્યારબાદ આપણે 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું। તમે જેટલું તીખું ખાતા હો એના બેઝ ઉપર તમે પ્લસ માઇનસ કરી શકો છો અને તમારે જો ફાઇન ચોપ કરીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય। સાથે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી ઉમેરી દઈશું અને સાથે થોડી ધાણા ભાજી પણ આપણે ઉમેરી દઈશું। હવે આપણે તેમાં 2 ચમચી બેસન ઉમેરીશું। તો અહીંયા મેં મોટી ચમચીનો યુઝ કર્યો છે, તો 2 ચમચી હું હમણાં બેસન ઉમેરીશ। સાથે 1 ચમચી ચોખાનો લોટ ઉમેરીશું। ચોખાનો લોટ અહીંયા ઉમેરવો એ ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો ઉમેરવો, અધરવાઇઝ તમે સ્કીપ પણ કરી શકો છો। ચોખાનો લોટ ઉમેરવાથી થોડું ક્રિસ્પી બનશે અને જો તમારે સોફ્ટ બનાવવું હોય તો તમે સ્કીપ કરી શકો છો। હવે આપણે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। હમણાં પાણી આપણે બિલકુલ એડ નથી કરવાનું। બટેટા છે તો એમાં મોઇશ્ચરનો ભાગ હોય છે, એટલે માટે આપણે પહેલાં પાણી એડ કર્યા વગર જ મિક્સ કરીશું। તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે મિક્સ કરી લીધું છે। હવે અહીંયા મેં અડધો કપ જેટલું પાણી લીધું છે, થોડું ઉમેરી આપણે બેટર તૈયાર કરીશું। આ જે રેસીપી છે એ ટોટલી કસ્ટમાઇઝ છે। તમારે બેસનનો ટેસ્ટ વધુ રાખવો હોય તો તમે વધુ બેસન એડ કરી શકો છો અને પોટેટોની ક્વોન્ટિટી ઓછી રાખી શકો છો, અને બટેટાની ક્વોન્ટિટી વધારે રાખવી હોય, બેસનની ઓછી રાખવી હોય તો પણ તમે કરી શકો છો। તો તમે જોઈ શકો છો કે બેટર આપણું લમ્સ ફ્રી બનીને તૈયાર છે। સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન હળદર ઉમેરી ફરીથી એકવાર આપણે મિક્સ કરી લઈશું। બેટર મને થોડું થીક લાગે છે, ઘાટું લાગે છે, તો વધુ થોડું પાણી ઉમેરી બેટરની કન્સિસ્ટન્સી આપણે સેટ કરી લઈશું। તો ચમચા વડે આ રીતે મિક્સ કરી હું તમને કન્સિસ્ટન્સી પણ બતાવી દઈશ આગળ। તો આપણું બેટર બનીને તૈયાર છે। આ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, તમે જોઈ શકો છો। તો હવે આપણું એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બેટર બનીને તૈયાર છે। આ બેટરમાં આપણે થોડો ઈનો ઉમેરીશું, તો 1/4 ટીસ્પૂન જેટલો જ ઉમેરવાનો છે। તમારે આની જગ્યાએ બેકિંગ સોડા ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય, મીઠો સોડા। ઈનોને એક્ટિવેટ કરવા માટે 1 ચમચી જેટલું પાણી ઉમેરી બરોબર મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ પરફેક્ટ બેટર બનીને તૈયાર છે। હવે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું। તેમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને આપણે સ્પેચ્યુલા વડે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે। ત્યારબાદ આપણે તેમાં સફેદ તલ ઉમેરીશું। આ ટોટલી ઓપ્શનલ છે, પણ તલનો ક્રન્ચી ટેસ્ટ ઉપર ખૂબ જ સરસ આવશે। તલ ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે 1 થી 1.5 ચમચા જેટલું બેટર લઈ આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે। હવે આપણે કવર કરીને ગેસની ફ્લેમ લો રાખી 2 મિનિટ સુધી આ રીતે કૂક કરશું। 2 મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરી લઈશું। તમે જોઈ શકો છો જે સાઇડ્સ છે એકદમ ડ્રાય થઈ ગઈ છે અને ઉપર જે છે એ પણ બેટર સરસ ડ્રાય થઈ ગયું છે। થોડું તેલ અપ્લાય કરી સાઈડને આપણે ચેન્જ કરશું અને બીજી બાજુ પણ આપણે કૂક થવા દઈશું। તો એકદમ સરસ સોફ્ટ આપણો પુડલો છે। તમારે થોડો ક્રિસ્પી કરવો હોય તો ચોખાના લોટની ક્વોન્ટિટી તમે વધારી શકો છો। તો આ જ રીતે આપણે 2 સાઈડથી પુડલાને એકદમ સારી રીતે કૂક કરી લઈશું, સાઈડને ચેન્જ કરતાં એકદમ સિમ્પલ મસાલા સાથે ફટાફટ બનીને તૈયાર થઈ જાય ઓછા તેલમાં એવો આ નાસ્તો છે। તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો, અને સાથે તમે બીજી કઈ રેસીપી જોવા માંગો છો એ પણ મને કમેન્ટ કરજો, હું જરૂરથી બનાવવાની ટ્રાય કરીશ। તો તમે જોઈ શકો છો કે પુડલો આપણો એકદમ સરસ એવો બનીને તૈયાર છે। તો આવી જ રીતે આપણે બીજા બધા જ પુડલા બનાવીને તૈયાર કરી દઈશું। તમે પણ એકને એક પુડલો ખાઈને બોર થઈ ગયા હો તો આ રીતે આ નવો નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો। આઈ એમ શ્યોર ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। ઝટપટ, સિમ્પલ અને એકદમ ટેસ્ટી એવો આ નાસ્તો છે। તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કેવો બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો। સાથે તમને આ રેસીપી કેવી લાગી છે એ પણ મને કહેજો, અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવી નવી રેસીપી જોવા માટે। તો ચલો
ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.